હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ પૌવામાંથી બનતા ગોળ ચૂરમાના લાડુ બનાવવાની રેસીપી। આપણે ઘઉંના લોટના ગોળ ચૂરમાના લાડુ તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ પૌવામાંથી ગોળ ચૂરમાના લાડુ બનાવવા એકદમ સરળ છે અને ટેસ્ટમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। જેને લાડુ બનાવતા ન આવડતા હોય એ પણ એકદમ આસાનીથી આ લાડુ બનાવી અને ભોગ માટે તૈયાર કરી શકે છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પ્રેસ કરવો અને તેમાં ઓલ સિલેક્ટ કરવું, જેથી બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। પૌવાના લાડુ બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ પૌવા લીધા છે। જે આપણે બટેટા પૌવા બનાવવા માટે યુઝ કરીએ છીએ એ જ પૌવા મેં અહીંયા લીધા છે। હવે આપણે આ પૌવાને રોસ્ટ કરીશું। તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને આપણે પૌવાને પેનમાં એડ કરી ડ્રાય રોસ્ટ કરીશું। પૌવાને આપણે અહીંયા 1 થી 2 મિનિટ સુધી ડ્રાય રોસ્ટ કરીશું। કન્ટિન્યુઅસ હલાવતા રહીશું। પૌવા બળી ના જવા જોઈએ। જો પૌવા બળી જશે તો લાડવાનો ટેસ્ટ કડવો આવશે। 1 થી 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પૌવા આપણા ખૂબ જ સરસ રોસ્ટ થઈને ક્રિસ્પી થઈ ગયા છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પૌવાને પ્લેટમાં ટ્રાન્સફર કરી ઠંડા થવા મૂકી દઈશું। પૌવા ઠંડા થઈ ગયા છે। હવે આપણે મિક્સર જાર લઈશું। પૌવા મિક્સર જારમાં એડ કરી આપણે પૌવાનો પાવડર બનાવી લઈશું। તો આપણે પૌવાને ગ્રાઇન્ડ કરી અને ફાઇન પાવડર બનાવી લીધો છે। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આ પૌવાના પાવડરને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। ત્યારબાદ આપણે પેનને ગરમ કરશું અને તેમાં 1 ચમચી ઘી એડ કરશું। ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે 3/4 કપ ડેસિકેટેડ કોકોનટ એટલે નારિયેળનું ખમણ એડ કરશું। તમારી પાસે નારિયેળનું ખમણ ના હોય, ડેસિકેટેડ કોકોનટ ના હોય તો તમે સૂકું નારિયેળને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી એ પણ આમાં એડ કરી શકો। કોપરાના ખમણને આપણે 1 થી 2 મિનિટ સુધી લો ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરશું। તમે જોઈ શકો છો આપણું ટોપરાનું ખમણ ડ્રાય રોસ્ટ થઈ ગયું છે અને ખૂબ જ સરસ અરોમા આવે છે। આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને પ્લેટમાં ટ્રાન્સફર કરી ઠંડુ થવા દઈશું। હવે આપણે પેનમાં 3 ચમચી ઘી એડ કરશું। ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ચોપ્ડ કરેલા ડ્રાયફ્રૂટ્સને એડ કરી શકું। ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઇસના એડ કરી શકો છો અને તમારે ડ્રાયફ્રૂટ એડ ના કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો। તો આપણા ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈ ગયા છે। ગેસની ફ્લેમને બંધ કરી પેનને નીચે લઈ લઈશું। ત્યારબાદ આપણે પૌવાના પાવડરમાં નારિયેળનું ખમણને એડ કરી દઈશું। હવે આપણે ગોળ એડ કરશું। અહીંયા મેં અડધો કપ ગોળ લીધો છે। ગોળની ક્વોન્ટિટી તમારા ઉપર ડિપેન્ડન્ટ છે। તમારે જો ગળ્યું ખાતા હોય તો વધુ એડ કરવો અને ગળ્યું ઓછું ખાતા હોવ તો ઓછો એડ કરવો। અહીંયા હું અડધા કપમાંથી પણ 2 થી 3 ચમચી ગોળને રવા દઉં છું। આગળ જરૂર પડશે તો એડ કરીશું। હવે આપણે ગોળને મિક્સર જોડે સારી રીતે મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો ગોળ ખૂબ જ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આપણે લાડવાના સ્વાદને વધારવા માટે જાયફળનો પાવડર અને એલચી પાવડર એડ કરી મિક્સ કરી લઈશું।
હવે આપણે ઘી અને ડ્રાય ફ્રૂટ્સના મિશ્રણને ચૂરમામાં થોડું થોડું એડ કરી મિક્સ કરી લઈશું. તો આપણું ચૂરમું રેડી થઈ ગયું છે. હવે આપણે આ ચૂરમામાંથી લાડુ બનાવીશું. તેના માટે તમારે જે સાઈઝના લાડુ બનાવવા હોય એટલું પોર્શન લઈ અને આ રીતે આપણે ગોળ ગોળ લાડુ બનાવી દઈશું. તમારી પાસે લાડુ બનાવવા માટે કોઈ મોલ્ડ હોય અથવા તો મોદકના શેપનું કોઈ મોલ્ડ હોય તો તમે એ શેપના પણ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. પણ હું અહીંયા આ રીતે ગોળ લાડુ જ બનાવીશ. એકદમ આસાનીથી બની જાય છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. લાગે છે ને એકદમ ગોળ ચૂરમા જેવો જ. સાથે ટેસ્ટમાં તો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ લાડુ. હવે આપણે આ લાડુ ઉપર સૂકું નારિયેળ સ્પ્રિંકલ કરીશું. તમારે ખસખસને સ્પ્રિંકલ કરવા હોય તો ખસખસ પણ યુઝ કરી શકો છો. તો આપણો ખૂબ જ સરસ લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને એવી જ રીતે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ બાપા માટે પ્રસાદમાં આ લાડુ એકવાર જરૂરથી બનાવજો અને કેવા બન્યા છે એ કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ મારી પૌવાના ચૂરમાના લાડુ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. સાથે સાથે ફ્રેન્ડ્સ, ફેમિલી અને રિલેટિવમાં શેર પણ કરજો. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરવો, જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.